નમસ્તે, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ટેસ્ટફુલ રેસિપીમાં। તો ચાલો આજે બનાવીશું વરિયાળીનું શરબત। જો તમને અમારી આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ ટેસ્ટફુલ રેસિપીને સબસ્ક્રાઈબ કરજો। તો ચાલો હવે વરિયાળી શરબત બનાવવા માટેની તૈયારી શરૂ કરીએ। વરિયાળીનું શરબત બનાવવા માટે 2 ચમચી જેટલી દળેલી વરિયાળીનો પાવડર લીધો છે। 1 ચમચી ખાંડ લીધી છે દળેલી, અડધી ચમચીથી પણ ઓછો લીંબુનો રસ લીધો છે અને થોડું એવું મીઠું લીધું છે। તો ચાલો વરિયાળીના શરબત બનાવવા માટેની તૈયારી કરી લઈએ। વરિયાળીનું શરબત બનાવવા માટે 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે શરબત માટે। તો પહેલાં આપણે વરિયાળી એડ કરી દઈશું। વરિયાળી એડ કર્યા પછી તેની અંદર દળેલી ખાંડ એડ કરી દઈશું, સાથે સાથે મીઠું પણ એડ કરી દઈશું। હવે 2 થી 3 મિનિટ માટે આ રીતે સતત હલાવતા રહીશું, એટલે વરિયાળીના શરબતમાં ખાંડ, મીઠું અને વરિયાળી એ બધું મિક્સ થઈ જાય। વરિયાળીના શરબતમાં વરિયાળી છે તે થોડી વધુ એડ કરવાની હોય છે, એટલે સ્વાદ છે તે ખૂબ સરસ આવે। વરિયાળીનું શરબત એ થોડું ગળું હોય છે, એટલે ખાંડ પણ થોડી વધારે એડ કરવાની હોય છે। મીઠું અને લીંબુનો રસ એ થોડો એવો જ એડ કરવાનો હોય છે, ખાલી ટેસ્ટ માટે। બે થી 3 મિનિટ થઈ ગઈ છે, બધું સરસ એવું મિક્સ થઈ ગયું છે। આવી રીતે વરિયાળીનું શરબત બનાવવાથી વરિયાળીના શરબતનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે અને પીવાની પણ મજા આવે છે। વરિયાળીનું શરબત તૈયાર થઈ ગયું છે। હવે વરિયાળીના શરબતને એક અલગ ગ્લાસમાં ગળી લેવાનું છે આપણે પહેલાં। તો આ તૈયાર છે વરિયાળીનું શરબત। તેમાં થોડી થોડી વરિયાળી એડ કરી દઈશું ઉપરથી, એટલે ટેસ્ટ ખૂબ સરસ આવે। તો આ તૈયાર થઈ ગયું છે વરિયાળીનું શરબત। જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો।